તો આજનો જે આપણો અધ્યાય છે, અધ્યાય નંબર 12 હે ને, ભક્તિ યોગ એટલે કે ભક્તિ, ભગવાનની ભક્તિ, સેવા કેવી રીતે કરવાની, ભગવાનની સેવા, ભક્તિ કેવી રીતે કરવાની. આપણે આગળના અધ્યાયમાં પણ જોઈ લીધું હતું ને કે કઈ રીતે આપણે ભગવાનની સેવા કરી શકાય. આપણી જે પાંચે ઇન્દ્રિયો છે એને આપણે ભગવાનની સેવામાં કેવી રીતે લગાવી શકાય. આપણે ગઈકાલે જોયું હતું ને, યાદ છે બધાને? કોને યાદ છે? ચલો, કોણ બોલશે? જેને યાદ હોય હેન્ડ રેઝ કરો. ભગવાનની ભક્તિ કેવી રીતે આપણે કરીએ છીએ ગઈકાલે? હા, રીદા માતાજી બોલો તમે. અમારા જે પગ છે એને છે ને અમે ભગવાનની સેવા એનાથી હવે એ મંદિર જે હોય ને ભગવાનનું એના 3-4 રાઉન્ડ મારીને અમે ભગવાનની સેવા કરી શકીએ. બહુ સરસ, ખૂબ સરસ, કરેક્ટ. આપણે પગથી ભગવાનની પરિક્રમા, મંદિરની પરિક્રમા કરીને કરી શકાય, રાઈટ. પછી આંખોથી આપણે કેવી રીતે ભગવાનની સેવા કરીએ? આરવી માતાજી, તમને ખ્યાલ છે? હરે કૃષ્ણ. આરવી માતાજી, આંખોથી આપણે ભગવાનના કેવી રીતે સેવા કરીએ, કેવી રીતે ભક્તિ કરીએ? યાદ આવે છે આરવી માતાજી? ઓકે, અત્રે પ્રભુજી તમે બોલો. ચલો. હાથથી જપમાળા, આંખથી દર્શન. યસ, કરેક્ટ. પછી નાકથી શું કરી શકીએ આપણે? ફૂલ. ફૂલની સુગંધ લઈને, હે ને? ભગવાનને જે અર્પણ કરેલું હોય ફૂલ, એની આપણે સુગંધ લઈ શકીએ. એ રીતે પણ ભગવાનની સેવા કરાય, રાઈટ. પછી હાથેથી શું કરીએ? હાથેથી આપણે ભોગ બનાવીને ભગવાનને ધરીએ, રાઈટ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. હાથથી આપણે ધરાવીએ. યસ, કરેક્ટ. વેરી બોલ, ખૂબ સરસ અત્રે પ્રભુજી. તો જેવી રીતે કીધું ને હમણાં, તો આપણે આપણી પાંચે ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવી શકીએ અને ભગવાનની ભક્તિ કરી શકીએ. હવે આરવી માતાજી, ખ્યાલ આવ્યો? આંખોથી આપણે ભગવાનના દર્શન કરીને, હે ને, મંદિરમાં જઈ ભગવાનના જ્યારે આપણે જોઈએ છે તો શું કરીએ છીએ? આપણે એક પ્રકારની ભગવાનની ભક્તિ કરીએ છીએ. નાકથી ફૂલ સૂંઘીએ છીએ, પછી કાનથી તો ભગવાનના જાપ અને સંકીર્તન છે એ સાંભળીએ છીએ. પછી પગેથી, જેમ રીદા માતાએ કીધું, મંદિરની પરિક્રમા કરીએ છીએ. એ રીતે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ. પછી જીભથી આપણે એક તો જાપ કરીએ છીએ અને બીજું કે આપણે પ્રસાદમ ગ્રહણ કરીએ છીએ. ભગવાનને જે ભોગ ધરાવીએ એનો પ્રસાદ પછી આપણે જમીએ છીએ ને, ભગવાનને ધરાવ્યા પછી જ આપણે જમીએ છીએ. તો એ રીતે આપણે આપણી પાંચે ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવી શકીએ છીએ, રાઈટ. તો આ જે અધ્યાય 12 છે એ ભક્તિ યોગ છે. તમને ખ્યાલ છે ને? પહેલા જે 6 અધ્યાય હતા એ કર્મયોગ હતા. 1 to 6 જે ચેપ્ટર્સ હતા એ બધા કયા હતા? એ કર્મયોગ વિશે હતા. આપણે ગઈકાલે સેન્ડવિચનું ઉદાહરણ જોયું હતું. પછી 7 to 12 એ છે ભક્તિ યોગ છે, જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને ભગવાન આખા ગીતાના બધા જ અધ્યાયમાં શું કહે છે કે તમારે ભક્તિ કરવી જોઈએ. આપણે મનુષ્ય જે કળિયુગમાં છે એ કેવી રીતે આપણે મુક્તિ પામીએ અથવા તો ભગવાનની સેવા કેવી રીતે કરીએ? તો ભક્તિ દ્વારા. અને લાસ્ટ જે છે એ 13 to 18 જે ચેપ્ટર છે બધા જ્ઞાન યોગના છે. તો જે આ જે છે ને વચ્ચેનું જે કહેવાય કે આલુ ટિક્કી કહીએ કે બર્ગરમાં જે વચ્ચેનો જે કહેવાય ને મેઇન પાર્ટ છે, જે તમને બહુ જ ભાવે, ટેસ્ટી, એવી જ રીતે ગીતામાં પણ 3 પાર્ટ છે. એમાંનો આ ભક્તિ યોગનો લાસ્ટ અધ્યાય છે. અધ્યાય નંબર 12 છે એ ભક્તિ યોગનું લાસ્ટ છે. પછી આવશે જ્ઞાન યોગ. તો આ ભક્તિ યોગ છે તો ટોટલ 9 પ્રકારની ભક્તિ હોય છે. જે કહેવાય ને કે જ્ઞાની પુરુષો, તત્વજ્ઞાનીઓ, સંન્યાસીઓ, એ બધા 9 પ્રકારની નવધા ભક્તિ કહેવાય છે. એ નવધા ભક્તિ દ્વારા ભગવાનની ભક્તિ કરતા હોય છે. અને 9 પ્રકારની ભક્તિઓના એક્ઝામ્પલ અહીંયા તમને સ્લાઇડમાં દેખાશે. જો, તો આમાં પહેલું જે છે એ શું છે દેખાય છે તમને? કોઈને યાદ છે? હરે કૃષ્ણ. અત્રે પ્રભુજી તમને એકલાને જ હશે, કારણ કે અત્યારે વીરા માતાજી તો આઈ થિંક નથી. તો તમને યાદ હોય તો આમાંથી કોઈ પણ એક એક્ઝામ્પલ યાદ હોય તો બોલી જાઓ. કઈ ભક્તિ છે આમાં? ઘણા બધા સ્લાઇડમાં ફોટા બતાવ્યા છે. તમને જે ફોટો તમને જે કહેવાય ને ઓળખી શકો એના વિશે તમે બોલી જાઓ. અત્રે પ્રભુજી.
હનુમાનજીની દાસ્ય ભક્તિ. યસ, હરી બોલ, ખૂબ સરસ. હનુમાનજીનું છે ને પિક્ચર, નીચેની જે રો છે, નીચેનું લાઈન, એમાં 3rd નંબરનું જે પિક્ચર છે એ દાસ્યમ છે. દાસ્યમ છે એટલે સેવક, ભગવાનના સેવક તરીકે એમણે ભગવાનની ભક્તિ કરી હતી. ખબર છે ને, શ્રી રામ ભગવાન અને સીતા જ્યારે ત્રેતાયુગમાં હતા ત્યારે હનુમાનજી છે એ ભગવાન શ્રી રામની ખૂબ જ ભક્તિ કરતા હતા. અને કેવી રીતે? તો એમના એક સેવક તરીકે, એટલે એને દાસ્યમ કહેવાય. પછી પહેલું છે એ શ્રવણમ છે, હે ને? શ્રવણમ, શ્રવણમ એટલે કે હિયરિંગ. ફર્સ્ટ પિક્ચર, લેફ્ટ સાઈડ ફર્સ્ટ પિક્ચર ઉપરનું છે શ્રવણમ લખ્યું છે. તો નવધા ભક્તિમાં આ 9 પ્રકારની ભક્તિ હોય છે, જેમાં પહેલું છે શ્રવણમ. શ્રવણમ એટલે કે સાંભળવું. તો આમાં મીરાબાઈ કીર્તન. યસ, મીરાબાઈ છે કીર્તન, એટલે કે મીરાબાઈ છે કીર્તન કરીને કરતા હતા ભગવાનની ભક્તિ, હે ને? કરેક્ટ. તો પહેલું શ્રવણમ છે, એમાં સુખદેવજી મહારાજ જે છે ને, એમને ખબર પડી જાય છે કે મારું 7 દિવસમાં મૃત્યુ થઈ જવાનું હોય છે, એટલે એવું કહે છે કે મારે શું કરવું જોઈએ. તો પરીક્ષિત મહારાજ એવું પૂછે છે, ત્યારે સુખદેવજી મહારાજ છે એ પરીક્ષિત મહારાજને એ જે 7 દિવસ હોય છે એમાં ભાગવતમની આખી કથા કહે છે, ભગવાનની બધી લીલાઓનું વર્ણન કરે છે પરીક્ષિત મહારાજને, અને પછી એમનું મુક્તિ મળે છે અને ભગવાનના ધામમાં પાછા જાય છે. તો આ રીતે શ્રવણમ દ્વારા પણ ભગવાનની ભક્તિ કરી શકાય. પછી કીર્તનમ, જેમ અત્રેય પ્રભુજીએ કીધું, તો મીરાબાઈ છે શું કરતા હતા? કીર્તનમ, હે ને, ભજનો ગાતા હતા. એમની પાસે એક તારો હતો અને હંમેશા એ કહેવાય ને ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ જ સાચા હૃદયથી ભક્તિ કરતા હતા અને હંમેશા ચેન્ટિંગ કરતા હતા અબાઉટ હોલી, છે લખ્યું છે એમાં, ચેન્ટિંગ અબાઉટ ધ હોલી નેમ ઓફ કૃષ્ણ, લોર્ડ કૃષ્ણ, એટલે ભગવાન શ્રી કૃષ્ણની છે કીર્તન કરતા હતા, ચેન્ટિંગ કરતા હતા. પછી પાદ સેવનમ, શ્રવણ, સ્મરણ, સમરણ, સ્મરણમ. યસ, જે 3rd પિક્ચર જે છે એ સ્મરણમ છે, હે ને? તો સ્મરણમ છે એમાં હરિદાસ ઠાકુર, નામાચાર્ય જે હરિદાસ ઠાકુર હતા, એ કળિયુગમાં ભગવાનની ભક્તિ કેવી રીતે કરતા હતા? તો તુલસીના પૌધો હોય ને, તુલસીનો છોડ, એની પાસે બેસી અને પછી હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરતા હતા. તમને ખ્યાલ છે એક દિવસમાં કેટલા જાપ કરતા હતા? 3 લાખથી પણ વધારે. અને એ જે રાઉન્ડ કહેવાય ને કે કેટલી માળા કરતા હતા? આપણે તો 1, 2 કે 16 માળા કરીએ છીએ ને, વધારેમાં વધારે બધા 16 માળા કરતા હોય કમસે કમ એક દિવસમાં. પણ આ જે હરિદાસ ઠાકુર હોય છે એ રોજે રોજ 192 એટલી માળા કરતા હતા અને 3 લાખથી પણ વધારે નામ ભગવાનનું જપતા હતા. તો આ રીતે સ્મરણમ કરતા હતા, ભગવાનને યાદ કરી જપા કરે. પછી છે પાદ સેવનમ, એટલે કે તમને દેખાય છે કે લક્ષ્મીજી છે એ વિષ્ણુજીના પગ પાસે એમના પગ દબાવીને એમની ભક્તિ કરે છે, એટલે એને પાદ સેવનમ કહેવાય છે. પછી છે અર્ચનમ. અર્ચનમ એટલે કે જે ભગવાનના સાચા ભક્ત હોય તો એ શું કરે? ભગવાનની સેવા પૂજા કરે, આરતી કરે, ફૂલ ધરાવે, ભોગ ધરાવે અને એવી રીતે ભગવાનને અર્ચનમ કરે, અર્ચ કરે, આદ્ય ધરે. એટલે આવી રીતે અર્ચનમ છે એ પણ એક પ્રકારની ભક્તિ છે. પછી વંદનમ. વંદનમમાં જે છે એ ધ્રુવ મહારાજનું છે, જેમ હમણાં અત્રેય પ્રભુજીએ કહી દીધું કે ધ્રુવ મહારાજ છે એક પગે ઉભા રહી અને ઘોર તપ કરતા હતા અને એ રીતે ભગવાનની ભક્તિ કરતા હતા. દાસ્યમ એટલે તો હનુમાનજી, તમને ખબર છે. પછી સેકન્ડ લાસ્ટ જે છે એ છે સાંખ્યમ. સાંખ્યમ એટલે કે એ ભગવાન, એ અર્જુનજીનું ઉદાહરણ અહીંયા બતાવ્યું છે કે અર્જુનજી છે ભગવાનના પ્રિય મિત્ર હતા અને ભક્ત પણ હતા. તો એ રીતે એમનું શરણાગતિ સ્વીકારી હતી અને એમના શિષ્ય બની ગયા હતા. આ રીતે સાંખ્યમ છે એ રીતે ભક્તિ કરતા હતા ભગવાનની. અને આત્મનિવેદનમ, એટલે કે આત્મનિવેદનમાં છે ને બલિરાજા હોય છે કે જે ભગવાનની ભક્તિ કરે છે ઘોર તપ કરીને. અને આ રીતે 9 પ્રકારની ટોટલ ભક્તિ હોય છે. અને આ 9 પ્રકારની જે ટોટલ જે ભક્તિ હોય છે એ બહુ જ વિદ્વાનો હોય, પંડિત હોય, બુદ્ધિશાળી હોય, એવા બધા જે મનુષ્યો હોય છે એ આવા પ્રકારની 9 પ્રકારની છે ને એ ભગવાનની ભક્તિ કરે છે એ પ્રકારે. અને પછી પોતાનું જ્ઞાન ગ્રહણ કરે, જ્ઞાન ભક્તિ કરી અને ભગવાન પાસેથી જ્ઞાન ગ્રહણ કરે. તો આ રીતે ભક્તિમય સેવા કરી શકાય છે. તો ભક્તિ સેવા એટલે શું? આમાં જો ક્વેશ્ચન પૂછ્યો છે, તમને કોઈને આવડે છે ભક્તિ સેવા એટલે શું? અચ્છા, ચલો હું એક ઓર ફોટો બતાવું.
હવે આ ફોટા પરથી તમને ખ્યાલ આવશે ભક્તિ સેવા એટલે શું. જો અહીંયા 3 સાંભળવું. યસ, સાંભળવું. પછી બીજું છે એ બોલ chanting જપ કર ચેન્ટિંગ, હે ને? બીજું છે એ ચેન્ટિંગ એટલે કે જપ કરવું, અને ત્રીજું છે એ ભગવાનને યાદ કરવા, પગે લાગવું, નમન કરવા, નમસ્કાર કરવા. તો ભક્તિ સેવા એટલે શું? તો ભગવાનની ભક્તિ આ 3 રીતે થઈ શકે. એક તો સાંભળવાથી, જેમ કે અત્યારે તમે બધા શું કરો છો? મને સાંભળો છો ને? તો આ પણ ભક્તિ કહેવાય, આને પણ ભક્તિ સેવા કહેવાય. જપ કરો એને પણ ભક્તિ સેવા કહેવાય, અને ભગવાનને તમે જપો, યાદ કરો એને પણ ભક્તિ સેવા કહેવાય. રાઈટ? તો આમાં છે અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્તસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમઃ. એટલે કે અર્જુન કહે છે કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે એ બેમાંથી વધારે સિદ્ધ અથવા તો વધારે પૂર્ણ કોને માનવા? તો આમાં અર્જુનજી ફરી પાછું ભગવાનને પ્રશ્ન પૂછે છે, હે ને? આ ભક્તિ યોગમાં શું પૂછે છે કે તમારી જે ભક્તિમય સેવામાં બધા જે લાગેલા હોય છે તો એ નિર્વિશેષ બ્રહ્મને જે ભક્તિ કરે એ સારું કહેવાય કે પછી તમારો પૂર્ણ જે સ્વરૂપ છે એનો ભક્તિ કરે એ સારું કહેવાય? તો તમને શું લાગે છે કઈ ભક્તિ સારી કહેવાય? ભગવાનનું જે સ્વરૂપ છે વ્યક્તિ સ્વરૂપ એની ભક્તિ કરવી એ સારી કહેવાય કે બ્રહ્મની ભક્તિ કરવી સારી કહેવાય? હરે કૃષ્ણ. રીદા માતાજી, તમને કોઈ આઈડિયા છે? ઓકે માતાજી. ઓકે, હરે કૃષ્ણ. હા, તો ઓકે, તો અર્જુન પણ એવું જ પૂછે છે, એમને પણ ક્વેશ્ચન થાય છે કે ભગવાનની કઈ ભક્તિ કરવી સારી? પૂછે છે કે સતત આપની ભક્તિમાં જે સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે તો આ બેમાંથી વધારે સિદ્ધ કોને કહેવાય? કોને પૂર્ણ ભક્ત માની શકાય? તો આમાં આપણા ખ્યાલ પ્રમાણે આપણે પહેલા જોયું હતું કે ભગવાનને જાણવાના 3 તબક્કા હતા ને? કયા 3 તબક્કા હતા? પહેલું હતું બ્રહ્મ એટલે કે પ્રકાશ, ત્રીજું હતું પરમાત્મા, અને થર્ડ હતું ભગવાન, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, ભગવાનનું વ્યક્તિ સ્વરૂપ. તો આમાં એવું કહેવાય કે અર્જુનજી જે પ્રશ્ન પૂછે છે તો ફરીથી ભગવાનની જો અનુભૂતિના 3 તબક્કા આપણે જે જોયું હતું ને, હમણાં મેં તમને કીધું, પહેલું છે બ્રહ્મ એટલે પ્રકાશ, પરમાત્મા અને ભગવાન. તો જો કોઈ બ્રહ્મને સમજતું હોય ભગવાન, તો પછી એના માટે તો કોઈ કાર્ય કરવાનું રહ્યું જ નહીં. જે લોકો જે કહેવાય ને આળસુ હોય, જેને ભગવાન બ્રહ્મ માને છે, જે લોકો બ્રહ્મને જ ભગવાન માને છે, તો એ લોકો માટે તો કોઈ સેવા કે કાર્ય જ ના રહ્યું. કારણ કે જો સ્વરૂપ જ નથી તો કોઈ સેવા નહીં, કોઈ પૂજા નહીં, કોઈ અર્ચના નહીં, કોઈ ભોગ ધરાવવાનો નહીં, પ્રસાદ નહીં બનાવવાનો, કાંઈ જ નહીં, હે ને? ખાલી આંખો બંધ કરીને બસ પ્રકાશ જોયા કરે, એને ભગવાન માને. તો એ રીતે જે ભગવાનની અનુભૂતિમાં જે લોકો બ્રહ્મને માને છે તેમાં તો ભગવાનની ભક્તિ કે સેવા તો છે જ નહીં. ત્રીજું છે પરમાત્મા, તો બીજું છે પરમાત્મા, તો એ તો દરેક જીવના હૃદયમાં વાસ કરે છે ભગવાન પરમાત્મા સ્વરૂપે. અને થર્ડ છે એ ભગવાન એટલે કે શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, ભગવાનનું દ્વિભુજધારી સ્વરૂપ, કે એને આપણે ભગવાન માનીએ છીએ ને? કીધું તું ને આગળ જ બીજા જ અધ્યાયમાં આપણે ચર્ચા કરી હતી. તો ભગવાનનું જે આ વ્યક્તિ સ્વરૂપ છે એ જ છે, અને એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે, અને આપણે એ જ ભગવાનની પૂજા અને સેવા કરવી જોઈએ. હવે આપણે 4 યુગો આ પણ પહેલા જોઈ ગયા હતા કે 4 યુગમાં નિયત ધર્મ શું છે. તો જેમ કે ખબર છે કે 4 યુગ કયા કયા હતા? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ, હે ને? છેલ્લું છે કલયુગ છે. તો પહેલું છે સતયુગ. તો સતયુગમાં તો બધાનું તમને મેં પહેલા કીધું હતું કે 1 લાખથી પણ વધારે વર્ષ સુધી એ લોકો જીવી શકે. તો હજારો વર્ષ સુધી એ લોકો જપ, તપ, તપસ્યા કરવા કે જંગલોમાં મેડિટેશન કરવા માટે જતા રહે, હે ને? અને એ રીતે ભગવાન વિષ્ણુ કે કૃષ્ણની ભક્તિ કરતા હોય છે. પછી બીજું છે એ ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં શું કરે? તો બધાનું આયુષ્ય એક કહેવાય ને 1 0 ઓછો થઈ જાય 1 લાખમાંથી, એટલે 10,000 વર્ષ હોય છે.
તો પણ એ લોકો ઘણા સમય સુધી એ લોકો કેવી રીતે ભગવાનની ભક્તિ કરે? તો પરફોર્મિંગ સેક્રિફાઈસ, એટલે કે હવન, યજ્ઞો કરે. યજ્ઞો કરે, તમને ખબર છે ને કે યજ્ઞમાં પણ કેવી જગ્યા? તો કે બહુ જ પવિત્ર અને શુદ્ધ જગ્યા હોવી જોઈએ. પછી મંત્રોચ્ચાર છે એ પણ એકદમ શુદ્ધ હોવા જોઈએ. જે મંત્રોચ્ચાર કરતો હોય એ વ્યક્તિ પણ ખૂબ શુદ્ધ હોવો જોઈએ, ઉચ્ચારણ કરતો હોવો જોઈએ, ક્લિયર અને એકદમ ક્લિયર સાઉન્ડ, એટલે કે ક્લિયર ઉચ્ચારણ થતું હોવું જોઈએ. તો એ બધું અત્યારે કલયુગમાં એ શક્ય નથી કે એ રીતના યજ્ઞો થઈ શકે. પછી શુદ્ધ ગાયનું ઘી, અને અત્યારે તો બધું મિલાવટ વાળું જ મળતું હોય, તો અત્યારે પણ આ યજ્ઞ શક્ય નથી. એટલે ત્રેતા યુગમાં યજ્ઞ દ્વારા ભગવાનની ભક્તિ થતી હતી. પછી ત્રીજું છે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં ખબર છે કે તમને મંદિરોમાં પૂજા થતી હતી, મૂર્તિ પૂજા, વિગ્રહ પૂજા થતી હતી, અને ભગવાનની આરતી કરતા હતા, ભોગ લગાવતા હતા, મંદિરોમાં જઈને કરતા હતા, કારણ કે ત્યારે મંદિરો મોટા મોટા હતા, ઘર નાના હતા. અને હવે કલયુગ છે, તો કલયુગમાં તો હવે માણસને કહે ને કે એટલો પણ સમય મળતો નથી કે ભગવાન ના મંદિરમાં રોજ જઈ શકે. કોઈ માણસને એવો ટાઈમ નહીં મળતો. કોઈ એવું રેર જ હોય કે જે ભગવાનના મંદિરમાં રોજ જાય. પણ અત્યારનો માણસ છે એટલો બિઝી થઈ ગયો છે ને, તો એ રોજ મંદિરે ના જઈ શકે. તો કલયુગમાં છે કહેવાય ને એકદમ સરળ રસ્તો કયો છે? તો એ છે ચેન્ટિંગ. તો કહે છે કે ભગવાને એટલો આપણે માટે ઈઝી વે ભક્તિ કરતા શીખવાડ્યું છે કે ખાલી આપણે ઘરે બેસીને જ ભગવાનના નામનું જપ કરીએ, માળા કરીએ, તો પણ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. એટલું જ ઇમ્પોર્ટન્ટ હોય છે કે જેટલું આપણે મંદિરમાં નથી જઈ શકતા, અથવા તો મંદિરમાં જઈને ભગવાનની પૂજા અર્ચના નથી કરી શકતા, તો ભગવાને એટલી છૂટ આપી છે કે કલયુગમાં તમે ખાલી ઘરમાં બેસીને જપ કરશો મારા નામનો, તો પણ તમે મને પામી શકશો, મારા ધામને પામી શકશો. તો આમાં શ્રી ભગવાન ઉવાચ, ભગવાન કહે છે, મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાત્સે મે યુક્ત તમામતા. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે આમાં અર્જુન જે પૂછતા હતા ને કે બ્રહ્મની જે ઉપાસના કે પૂજા કરે છે, અથવા તો બ્રહ્મની ભક્તિ કરે છે, એ શ્રેષ્ઠ છે કે તમારા વ્યક્તિ સ્વરૂપની? તો આમાં ભગવાન એમનો જવાબ આપે છે અર્જુને પૂછેલા ક્વેશ્ચનનો, કે જે મનુષ્ય મારા સાકાર રૂપ, તો સાકાર રૂપ કયું છે? શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. જો આ સ્લાઇડમાં તમને દેખાય છે ભગવાન કૃષ્ણનું કેવું સરસ સ્વરૂપ બતાવ્યું છે. એમના હાથમાં કાંઈ જ નથી, કોઈ હથિયાર નથી, કોઈ સુદર્શન ચક્ર નથી, કાંઈ જ નથી, અને ખૂબ જ સુંદર એમનું સ્વરૂપ દેખાય છે. તો આવી રીતે પૂર્ણ પુરુષોત્તમ કહે છે કે જે લોકો મારા આ સાકાર, આ જ રૂપમાં મને કહેવાય ને કે મારું નામ લે છે, મને યાદ કરે છે, મારી ભક્તિ કરે છે, અને શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં હંમેશા બિઝી રહે છે, પરાયણ રહે છે, તો એ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે એ જ મારા માટે શ્રેષ્ઠ છે. તો આપણને ખ્યાલ આવી જાય ને કે આપણે બ્રહ્મની પૂજા નથી કરવાની, કે આપણે પરમાત્માની પણ પૂજા નથી કરવાની. આપણે કોની કરવાની છે? તો આપણે દ્વિભુજધારી શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, સાકાર સ્વરૂપની જ પૂજા કરવાની છે ભગવાનની. હવે ભગવાનનું વ્યક્તિગત રૂપ શું છે? કોઈને ખ્યાલ છે? ઓકે, હું સ્લાઇડમાં જ તમને બતાવી દઉં. ભગવાનનું જે વ્યક્તિગત સ્વરૂપ છે એ છે શ્યામ સુંદર. હમણાં જ મેં તમને કીધું એમ, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. હવે આ નેક્સ્ટ સ્લાઇડ બતાવી છે. આ ક્યાંનો ફોટો છે અત્રે પ્રભુજી, તમને યાદ છે? હરે કૃષ્ણ. મેંગલુરુ મંદિર. યસ, હરી બોલ, ખૂબ સરસ. શ્રી શ્રી રાધા ગોવિંદ મેંગ્લોર નંતુરમાં જે ટેમ્પલ છે ને, જે કર્ણાટકમાં આવેલું છે, નંતુર, એમાં જે મંદિર છે. તો હા, કોણ બોલ્યું? આરવી માતાજી, શું કહો છો તમે? તમારો અવાજ નથી આવતો. અચ્છા, મારો નથી આવતો અવાજ? હવે જુઓ તો હવે આવે છે અવાજ? ઓકે, ઠીક છે. તો આ જે છે એ શ્રી શ્રી રાધા ગોવિંદ છે. રાધા ગોવિંદજીને જે વિગ્રહ છે, જે મેંગ્લોરમાં નંતુર આવેલું છે, ત્યાં આગળનું ટેમ્પલ છે, એની અંદર છે. અને તમને ખ્યાલ હોય
તો ના ખ્યાલ હોય તો હું જણાવી દઉં કે આ મંદિરમાં એમ તો ઇસ્કોનના દરેક મંદિરોમાં થાય છે પૂજા, પણ આ મંદિરમાં સવારમાં 4:30 વાગે મંગલા આરતી થાય છે. ઓનલાઈન તમે છે ને એ લિંક ઉપર તમે જો ક્લિક કરો ને તો તમને સવારે 4:30 લાઈવ આરતી છે એના દર્શન થાય અને આરતી પણ તમે એટેન્ડ કરી શકો. 4:30 વાગે મંગલા આરતી થાય એટલે કે ગુરુ અષ્ટકમ બોલાય, પછી નરસિંહ આરતી થાય, પછી એના પછી તુલસી આરતી થાય, પછી શિક્ષાષ્ટકમ બોલાવાય અને પછી જાપ શરૂ થાય છે હે ને. અને જાપ પૂરા થાય 16 માળા બધા કરે બેસીને, અને 16 માળા પૂરી થાય પછી શું થાય, ભાગવતમના ક્લાસ ચાલુ થાય. તો આ રીતે મંદિરમાં આ રોજનું શેડ્યુલ હોય છે. આવું દરેક મંદિર, દરેક ઇસ્કોન મંદિરમાં આ રીતનું શેડ્યુલ હોય છે કે સવારે 4:30 વાગે મંગલા આરતી થાય અને ત્યારથી પછી ભગવાનની સેવામાં બધા લાગી જાય, શરૂ થઈ જાય. અને પછી છેક મોડેથી ભાગવતમના ક્લાસ પૂરો થાય પછી ગુરુ વંદના થાય અને ભગવાનના શૃંગાર થાય, ભગવાનની શૃંગાર આરતી પણ થાય. તો તમે જો ક્યારેક એટેન્ડ કરો, જાઓ મંદિરે તો તમને ખ્યાલ આવે. તો હવે જોઈએ, ક્લેશોધિકતરસ્તેષામ અવ્યક્તાસ્તક્તિ ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભીરવાપ્યતે. એટલે કે જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટદાયક હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. એટલે જો કોઈ મનુષ્ય આ પ્રકાશ કે બ્રહ્મ જે દેખાય છે આ સ્લાઇડમાં, તો ખાલી બ્રહ્મને જ જુએ તો એના માટે એ અઘરું થઈ જાય કે ભગવાનને યાદ કેવી રીતે કરે, ભગવાનની ભક્તિ કરે કે દર્શન કેવી રીતે કરે. ખાલી પ્રકાશ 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 જોવે તો પ્રકાશ તો કઈ એમાં તો કઈ કશું દેખાતું નથી. થોડો ટાઈમ યાદ કરીએ તો પ્રકાશ દેખાય, પછી પાછું જતું રહે, અદ્રશ્ય થઈ જાય. તો એ રીતે મનુષ્ય કેમ અશક્ય છે કે કેમ અઘરું છે, કારણ કે મનુષ્ય પોતે જ કેવો છે, તો એના 2 હાથ 2 પગ 2 આંખ, માથું, પેટ, હે ને, ઉદર, આવું બધું હોય છે. તો આવી રીતના શરીરના જે અંગો હોય પોતાને, તો મનુષ્યને એ ઈઝી પડે કે અથવા તો એ વિચારવું પણ ઈઝી પડે કે હા, હું પણ દેહધારી છું તો ભગવાન પણ મારા જેવા જ દેખાતા હોવા જોઈએ, હે ને. એ કઈ પ્રકાશ કે ખાલી આ જે સ્લાઇડમાં દેખાય છે એ એવું બ્રહ્મ જે સ્વરૂપ છે એવા તો ભગવાન ના જ હોય, વિશ્વાસ જ ના આવે, રાઈટ. એટલે બ્રહ્મ કે પ્રકાશને યાદ કરી અને એમને ભગવાન માનવા એ અત્યંત કષ્ટપ્રદ હોય છે, કારણ કે મનુષ્ય ખુદ દેહધારી હોય છે અને એટલે એ એવું જ ઈચ્છે અથવા તો વિચારે છે કે ભગવાન પણ એક વ્યક્તિ સ્વરૂપે હોય. તો ભગવાને તો આપણને બીજા અધ્યાયમાં કહી દીધું છે કે હું શું છું, દ્વિભુજધારી છે ને, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ જે છે ભગવાનનું, ખૂબ જ સુંદર સ્વરૂપ. દેહધારી એ દ્વિભુજધારી છે અને એક વ્યક્તિ સ્વરૂપ છે, એ નિરાકાર નથી, હે ને, એમનો આકાર છે. તો ઘણા લોકો જે હોય ને સંન્યાસી, અથવા તો ઘણા લોકોને એવું થાય કે હું તો આ સંસારમાં રહું છું તો ભગવાનની ભક્તિ નથી કરી શકતો, બહુ અઘરું છે ભક્તિ કરવી ભગવાનની, તો હું આ સંસાર ઘર બાર બધું છોડી દઉં, છોકરાઓને બધાનું, આ બધી ઝંઝટ છે અને હું તો સંન્યાસ લઈ લઉં, ઘર બાર છોડી દઉં અને પર્વત પર જઈ અને પછી ત્યાં બ્રહ્મ પર ધ્યાન કરીશ. જો એવું કરવા જાય વિચારે તો એ એના માટે ખૂબ અઘરું છે, કારણ કે પહેલું તો એ કે બ્રહ્મ ઉપર ધ્યાન જ ન લગાવી શકાય. કેમ? તો કારણ કે મનુષ્ય તો એક વ્યક્તિ છે અને એ પણ ભગવાનને એક વ્યક્તિ સ્વરૂપે સ્વીકાર કરી શકે, રાઈટ. પછી તો ત્યાં જાય, ધારો કે બહુ પહાડોમાં કે દૂર જંગલોમાં, તો શું થાય, હિમાલય પર્વતોમાં જતો રહે તો ત્યાં શું થાય, ત્યાં ખૂબ ઠંડી પડે છે ને, એવું લખેલું છે. તો ત્યાં તો બરફ હોય, ઠંડી હોય. તો આપણે અત્યારે જઈએ છીએ તો આપણે ક્યાંય જતા નથી ને આપણે ઘરમાં હોઈએ તો વિન્ટરની સિઝન શરૂ થઈ જાય, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, કેટલી બધી ઠંડી લાગે ઘરમાં જ, કે આપણે બધું ઓઢીને બધું બેસીએ. જ્યારે હિમાલયમાં જઈએ તો આપણી શું હાલત થાય સોચો તમે. ત્યાં તો ખાવા પીવાનું નહીં, કશું જ નહીં, અને ઉપરથી બરફ પડે, વરસાદ પડે, કશું જ ના હોય પ્રોટેક્શન માટે, ઘર નહીં, છત નહીં, રહેવાય ત્યાં. અને એવામાં પછી આપણે બ્રહ્મ કે ભગવાનની ભક્તિ કરી શકાય? એ તો કેટલું મુશ્કેલ છે, એ તો ઇમ્પોસિબલ જેવું લાગે, હે ને. તો પછી કે છે ત્યાં બહુ ઠંડી પડે, તો પછી એવું વિચારે, જો આમાં એ સાધુ બતાવ્યું છે ને કે હું હવે રણમાં જઈશ અને ત્યાં બ્રહ્મ પર ધ્યાન કરીશ. તો જો રણમાં જાય તો શું થાય, તો તે ખૂબ ગરમ છે, હે ને, રણ એટલે ડેઝર્ટ. તો ત્યાં જાય તો શું થાય, ત્યાં તો નકરી ગરમી પડે, હે ને, ટેમ્પરેચર એકદમ હાઈ હોય, 50 ડિગ્રી અપ ટેમ્પરેચર હોય, ન ત્યાં તો પાણી મળે, કશું ખાવા પીવાનું ત્યાં પણ ના મળે. તો ત્યાં પણ ટાયર્ડ થઈ જાય. જો આ રીતે સાધુ કેવો ટાયર્ડ થયેલો દેખાય છે ને, થાકી ગયેલો.
તો ત્યાં ખૂબ જ ગરમી પડે. તો ત્યાં પછી આટલી બધી ગરમી એ શરીર જ સહન ન કરી શકે. તે ભગવાનની તો ભક્તિ ક્યાંથી કરવાનું હોય કે બ્રહ્મ ઉપર તો ધ્યાન ક્યાંથી રાખે, ન રાખી શકે ને. તો પછી પાછું શું વિચાર આવે છે, ચલો બે વિચારો છોડી દીધા કે મારે હિમાલયમાં નથી જવું, મારે ડેઝર્ટ એટલે કે રણમાં પણ નથી જવું. હવે કે છે હું જંગલમાં જઈશ અને ત્યાં બ્રહ્મ પર ધ્યાન ધરીશ. જો તો ત્યાં શું તકલીફ આવે, તો જો જંગલમાં જાય ને તો અહીંયા બતાવ્યું છે કે વાઘ મારા પર હુમલો કરે તો શું થાય. તો જ્યારે ધ્યાન ધરવા બેસે જંગલમાં તો એને વિચારો આવે, એ ધ્યાન ના ધરી શકે, ઉલટાની એને બીક લાગે, કારણ કે એ એકલો છે, બીજું કોઈ જ નથી આજુબાજુ. અને એકલો બેઠો હોય ઝાડ નીચે અને કંઈક થોડોક અવાજ આવ્યો, જંગલમાં તો એકદમ શાંતિ હોય ને, અને કંઈક પક્ષી અવાજ કરે, વાંદરા અવાજ કરે, કે પછી કોઈ વાઘ કે ચિત્તો કે હાથી કે કોઈ ત્યાંથી પસાર થતું હોય તો અવાજ આવે. જે અવાજ આવે તો શું થાય, આમ આંખો બંધ હોય ને બ્રહ્મ ઉપર ધ્યાન રાખ્યું હોય તો એને વિચાર આવે, વાઘ આવી ગયો હશે તો, કયું પ્રાણી આવ્યું છે, તરત આંખો ખોલી નાખે. તો પછી એમાં ભક્તિ થાય, એમાં ધ્યાન ધરાવાય, ભગવાનનું ધ્યાન ધરી શકે, ન ધરી શકે ને. તો એ પણ બહુ જ અઘરું છે કે જંગલમાં જઈને ભગવાનની ભક્તિ કરવી, રાઈટ. તો પછી એ પણ શક્ય નથી. તો પછી વિચારે છે તો આ કળિયુગમાં મારે શું કરવું, ભગવાનની મારે ભક્તિ કરવી કેવી રીતે, હે ને, એવું વિચારે છે. ભગવાનની ભક્તિ કરવાનો તો એક જ રસ્તો છે. કયો રસ્તો છે? ભગવાને તો બહુ ઈઝી રસ્તો આપ્યો છે આપણને બધાને. એ છે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ છે. અને એ જાપ કરી શકો, માળા હાથમાં લઈને કરી શકો, અથવા તો તમે 16 વખત પણ મંત્ર બોલી શકો, અથવા દિવસમાં બિલકુલ ટાઈમ ના હોય તો તમે એક વખત પણ મંત્ર બોલી શકો, હે ને. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે કળિયુગનો એક ઈઝી રસ્તો આપણને ભગવાને બધાને બતાવ્યો છે કે તમારે ક્યાંય જંગલોમાં જવાની, પહાડો પર જવાની કે કઈ રણમાં જવાની જરૂર નથી. તમારે કોઈ ઘર, સંસાર, પરિવાર, ફેમિલી મેમ્બર્સ કોઈને ક્યાંય કશી વસ્તુ છોડવાની પણ જરૂર નથી. તમે ઘરમાં બેઠા બેઠા પોતાના પરિવાર સાથે, તમારા માતા પિતા, ભાઈ બહેન બધાની સાથે રહીને તમે આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરીને મારી ભક્તિ કરી શકો છો. તો આમાં બતાવ્યું છે જો કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ છે એ તમે ઘરમાં બેસીને કરી શકો, અથવા તો શેરીમાં નીકળી આવી રીતે ઢોલ હાથમાં છે ને, હાથમાં એવી રીતે ઢોલ વગાડીને કીર્તન કરી શકો કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે કીર્તન કરીને પણ કરી શકાય છે ભગવાનની ભક્તિ. તો કલયુગનું આ મંત્ર છે ને, હરેર નામ કેવલમ કલો નાષ્ટ એવ ગતિર અન્યથા. એટલે કે કળિયુગમાં બીજી કોઈ રીત નથી કૃષ્ણના પવિત્ર નામનો જાપ સિવાય. એટલે કે ભગવાનની ભક્તિ કરવી હોય જો આ કળિયુગમાં તો ભગવાન જ કહે છે કે આમાં બીજો કોઈ જ રસ્તો નથી. 3 વાર કહે છે ને, બીજી કોઈ રીત નથી સિવાય કે જપ કરવો ભગવાનના નામનો. તો આ રીતે પરિવાર સાથે બધા સાથે બેસીને પણ ભગવાનનો જાપ કરી શકાય, હે ને. મય્યેવ મન આધસ્ત્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસि મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશયઃ. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, શું કહે છે, તારું મન છે ને જે બીજા બધા વિચારો કરે છે ને કે હું આને મારી નાખીશ, યુદ્ધમાં આ મરી જશે, પેલો મરી જશે, મારા રિલેટિવ્સ, મારા દાદા, મારા કાકા, મારા મામા બધા મૃત્યુ પામશે, એ મરી જશે પછી શું થશે, હું એકલો રહી જઈશ, હું એકલો આ રાજ્ય કરીશ તો મને શું સુખ મળશે. આ બધા જ વિચારો કરવાનું છોડી દે, બધી જ ચિંતાઓ છોડી દે. શું કીધું? તો કીધું કે તારું મન છે, તારું ચિત્ત છે, એને શેમાં લગાવ? તો કે મારામાં લગાવ. મારામાં તારું મન સ્થિર કર, તારા ચિત્તને તું મારામાં સ્થિર કર. પછી તારી બુદ્ધિ જે વિચારો કરે છે ને, બધી બુદ્ધિ અટકળો કરે છે એને પણ છોડી દે અને તારી બુદ્ધિને પણ મારામાં પરોવી દે. અને આ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ. એટલે તું સદા હંમેશા મારામાં રહીશ. તો એમાં કોઈ ડાઉટ નથી, એટલે કે કોઈ સંદેહ નથી. કરેક્ટ?
તો આમાં છે કે મારી સેના, અચ્છા, તો આ દ્રશ્યમાં છે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પલંગ ઉપર સૂતા હોય છે અને જે બીજા બે જણ હોય છે, એક છે અર્જુનજી છે અને એક છે દુર્યોધન હોય છે. તો જે સામે પગ હાથ જોડીને જે ઉભા છે એ કોણ છે? એ અર્જુન છે. અને બાજુમાં જે ગાદી પર બેઠા છે એ છે દુર્યોધન છે, પિંક જે છે ને પહેર્યું છે કપડા એ. તો બંને જણા આવે છે કૃષ્ણ પાસે. શેના માટે? તો કે યુદ્ધ થવાનું હોય છે તો મદદ માંગવા માટે આવે છે બંને જણ. તો જયારે કૃષ્ણ ભગવાન આંખો ખોલે છે તો પહેલું સામે કોણ દેખાય છે? તો અર્જુન દેખાય છે. તો કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હા અર્જુન બોલ, તું શેના માટે અહીંયા આવ્યો છે? તો દુર્યોધનને થાય છે કે પહેલા તો હું આવ્યો છું, અથવા તો મને પૂછવો જોઈએ પ્રશ્ન, આ તો અર્જુનને પૂછી લીધો. પણ કૃષ્ણ ભગવાન શું કરે છે કે જે એમના ચરણોમાં, એમ કે ભગવાન સૂતા હોય છે તો એમના ચરણો પાસે અર્જુન ઉભા હોય છે. એટલે પહેલી નજર જે અર્જુન પર પડે છે એ અર્જુનને પૂછે છે કે તું શેના માટે આવ્યો છે? તો અર્જુન જે છે એ એવું કહે છે કે મારે યુદ્ધમાં તમારી સહાયતાની જરૂર છે એમ. તો કે તો પછી ભગવાન શ્રી કૃષ્ણ છે ને એને બે ઓપ્શન આપે છે કે એક તો મારી એક આખી સેના છે, અક્ષોણી સેના, અને એક સાઈડ હું છું. તારે બે માંથી કોઈ એક ચૂઝ કરવાના છે. તારે શું જોઈએ છે? એક તો હું છું જે નિહત્થો છું, કે જેમાં હું ક્યારેય હથિયાર નહીં ઉપાડું, હે ને, યુદ્ધમાં હું હથિયાર નહીં ઉપાડું. તો તું મને ચૂઝ કરીશ, અથવા તો મને જોઈએ છે તું તને, કે પછી મારી અક્ષોણી સેના કે જે હથિયાર સાથે છે, જેની પાસે બહુ બધા હથિયારો છે, એવી મોટી સેના છે. તો તારી સેના જોઈએ છે કે હું જોઈએ છે? તો અર્જુને કીધું કે મારે તો તમે જ જોઈએ છે, મારે બીજા કોઈની જરૂર નથી. તો દુર્યોધન શું થાય છે? દુર્યોધન ખુશ થઈ જાય છે, કારણ કે દુર્યોધનને એકચ્યુઅલી અક્ષોણી સેના હોય છે ને, એ સેના જોઈતી હોય છે ભગવાનની. એને ભગવાન શ્રી કૃષ્ણ નથી જોઈતા હોતા. એ મદદ માંગવા આવ્યો હોય છે, પણ અંદરથી એવું ચાહે છે કે હું ભગવાનની સેના માંગુ. પણ અર્જુનને પહેલા જયારે ચાન્સ આપ્યો તો અર્જુને પહેલા શું માંગ્યું કે મારે તો ભગવાન તમે જ જોઈએ છે, મારે તમારી સેના નથી જોઈતી. અને દુર્યોધન ખુશ થઈ જાય છે કે અરે વાહ, આ તો મૂર્ખ છે અર્જુન, તો એને ભગવાનને માંગ્યા અને એ નિહત્થા, એમની પાસે તો કોઈ હથિયારે નહીં હોય, તો કેવી રીતે ભગવાન કૃષ્ણ છે એ અર્જુનની મદદ કરશે? મારી પાસે તો આખી આટલી મોટી સેના છે ભગવાનની કે જે યુદ્ધમાં મારી મદદ કરશે. તો આમાં કૃષ્ણ ભગવાન કહે છે કે મારી સેના એક તરફ અને હું એક તરફ છું બીજી બાજુ, પણ હું લડીશ નહીં. અર્જુન એવું કહે છે. તો અર્જુન એવું કહે છે મારે તો તમે જ જોઈએ છે મારા ભગવાન, તમારી સેના મારે નથી જોઈતી. અને દુર્યોધન પછી કહે છે કે કેવો આ બુદ્ધિશાળી વ્યક્તિ છે, અબુદ્ધિશાળી વ્યક્તિ છે, એટલે કે કેવો મૂર્ખ છે અર્જુન, હે ને, એવું કહે છે. પણ જે ભગવાનના સાચા ભક્ત હોય એને ભગવાન સિવાય બીજું કાંઈ જ જોઈતું હોતું નથી. અને જે સાચા ભક્ત ના હોય એને ભગવાન જ ના જોઈતા હોય, એને એના સિવાય બીજું જે પણ હોય એ બધું જોઈતું હોય. જેમ કે અહીંયા દુર્યોધનનું ઉદાહરણ આપ્યું છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્રુ ધનંજય. એટલે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર અને એ રીતે મને પામવાની ઈચ્છાની વિકસિત કર. આ સ્લાઇડમાં શું દેખાય છે? ચલો બોલો, કોને યાદ છે? આ ફોટો જોઈને કોઈને યાદ આવે છે? હરે કૃષ્ણ. સીધા માતાજી, તમને યાદ છે? સ્લાઇડમાં જે ફોટો દેખાય છે કોનો છે? ઓકે, કઈ વાંધો નહીં, ચલો. તો આમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે હે અર્જુન, હે ધનંજય, તું મારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે. એટલે ભગવાન કહે છે કે જો તું મારું ધ્યાન ના ધરી શકે, તારી મન અને બુદ્ધિને મારામાં ના લગાવી શકે, તો શું કર? ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. ભક્તિ યોગના વિધિ વિધાનો કયા છે? તો એ કે જે ગુરુ કે ને, જેમ કે કોઈ ગુરુ બનાવ્યો હોય તો ગુરુ જે કે 16 માળા કરવી જોઈએ, સવારે મંગલા આરતી કરવી જોઈએ, પછી ભગવાનને પ્રસાદ, ભગવાનને ભોગ ધરાવવાનું, ભગવાનની આરતી ઉતારવાની, પછી તુલસી આરતી કરવાની. તો આ જે બધા નિયમો કે તું એ વિધિ વિધાનોનું પાલન કર.
અને એ રીતે તું પોતાની ભક્તિ વિકસાવી શકે. તો આ સ્લાઇડમાં પ્રહલાદ મહારાજ છે અને હિરણ્યકશ્યપુ છે અને એની સામે નરસિંહ ભગવાન છે. ઓકે, આ જે ફોટો બતાવ્યું છે ને સિંહ વાળું મોઢું છે એ કોણ છે? એ નરસિંહ ભગવાન છે. અને નરસિંહ ભગવાન છે એ પ્રહલાદ મહારાજની જે નાનું બાળક છે એ પ્રહલાદ છે. એ પ્રહલાદ મહારાજ છે ભગવાનની ખૂબ જ ભક્તિ કરતા હોય છે અને હંમેશા એવું જ બોલે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, હંમેશા ભગવાનનું નામ જપ કર્યા કરે. તો ત્યારે ભગવાન છે એ આવે છે પ્રહલાદ મહારાજની રક્ષા કરવા માટે. અને હિરણ્યકશ્યપુ કે જે એમના પિતા હોય છે, જે એમને હંમેશા મારી નાખવાની પ્રયત્ન કરતા હોય છે અને પૂછે છે કે આ થાંભલામાં શું છે તારા ભગવાન? તો પ્રહલાદ મહારાજ કહે છે, હા છે ને, આ થાંભલામાં પણ મારા ભગવાન છે, તો સાબિત કરીને બતાવ. તો એવું કહે છે તો એમાંથી તો સ્વયં ભગવાન જ બહાર નીકળે છે અને એ રીતે પ્રહલાદ મહારાજને બચાવે છે. પછી અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી પૂર્વ સિદ્ધિમ વાપ્સ્યસી. એટલે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો શું કરવાનું? તો ભગવાન બીજો ઉપાય બતાવે છે. તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી પણ તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. હવે જો કોઈ એવું કે વિચારે અથવા તો કોઈ એવું કે ના હું તો 16 માળા ના કરી શકું, સવારે મંગલા આરતી ના કરી શકું, કે પછી ભગવાનને ભોગ ના ધરાવી શકું, મારી પાસે એટલો ટાઈમ નથી, હું કાંઈ જ ના કરી શકું, કોઈ નીતિ નિયમો વિધિ વિધાનોનું પાલન ના કરી શકું, તો શું કે છે? તો તું કર્મ કર. તો કેવા કર્મ કરવાના છે? તો અહીંયા જો આ ફોટો જે છે એ ફોટામાં એક પિક્ચર બતાવ્યું છે. જો ટાઈમ્સ નેશન છે એમાં આલ્ફર્ડ ફોર્ડ નામના એક વ્યક્તિ છે કે જે ફોર્ડ કંપનીના માલિક છે. એ માલિક જે ફોર્ડ કંપનીના જે માલિક હતા ને એ ભગવાનના પરમ ભક્ત હતા, ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. અને એમનું નામ જે ઓરિજિનલ જે નામ હતું ને, જો અહીંયા લખ્યું છે આલ્ફર્ડ ફોર્ડ એમનું નામ, પણ એ જે ભગવાનના ભક્ત હતા પછી એમનું નામ પડ્યું હતું અમરીશદાસ પ્રભુજી. તો એ અમરીશદાસ પ્રભુજીના નામથી પછી ઓળખાયા કે જ્યારે એમણે ભગવાનની ભક્તિ કરવાની શરૂ કરી દીધી. અને એ પ્રભુપાદ પાસે આવ્યા હતા અને એમણે એવું કીધું હતું કે મને તમારા શિષ્ય બનાવી દો અને હું મારો બધો બિઝનેસ ને બધું જ છોડી દઈશ અને હું સંન્યાસ લઈ લઈશ ને ભગવાનની ભક્તિમાં લાગી જઈશ. તો પ્રભુપાદે શું કીધું હતું કે ના, તારે એ બધું છોડવાનું નથી. તારો આટલો મોટો બિઝનેસ છે, આટલું બધું જે કહેવાય ને કે મોટા કંપનીના માલિક છે, તારે તારું કર્મ કરવાનું છે, હે ને? એટલે ભગવાન એવું કહે છે કે જો વિધિ વિધાનોનું પાલન ના કર તો તું કર્મ કર. તો એનું આ ઉદાહરણ છે કે જેમાં એમનો જ ફોટો અહીંયા નીચે બતાવ્યો છે રાઈટ સાઈડમાં. જો ભગવા કપડાં પહેર્યા છે એટલે એ ભક્ત બની ગયા છે. અને જે ઉપર જે સ્લાઇડમાં ફોટો જે ટેમ્પલ જેવો ફોટો બતાવ્યો છે બ્લુ કલરનો, એ માયાપુરનું ઇસ્કોન ટેમ્પલ છે ને એનું વૈદિક પ્લેનેટોરિયમ બની રહ્યું છે, જેમાં સૌથી મોટો પૈસાનું જે યોગદાન છે એ કોણ કર્યું છે? એ આલ્બર્ટ ફોર્ડ, જે ફોર્ડ ફાઉન્ડેશન છે કંપનીના માલિક છે, એમણે પૈસાનું ખૂબ જ મોટા પ્રમાણમાં દાન કર્યું છે અને એમના દાનથી પછી આ ખૂબ જ મોટું પ્લેનેટોરિયમ બની રહ્યું છે ઇસ્કોનનું, હે ને? તો આ રીતે ભગવાન કહે છે કે જો તું ભક્તિની બધા વિધિ વિધાનો ના કરી શકે તો તારે તારા કર્મ કરવાના. અને કર્મનું ફળ એટલે કે જે આ કંપનીના માલિક છે એમની પાસે જેટલો વધારે પૈસો આવે તો એ શું કરે? બધા મંદિરોમાં દાન આપી દે, હે ને? અને એ રીતે ભગવાનની ભક્તિ કરે. હવે આમાં નીચે સ્લાઇડમાં શું દેખાય છે? ચલો હવે જોઈને જ બોલવાનું છે. હરે કૃષ્ણ. બધા સુઈ નથી ગયા ને? જો કે 3 જ છે પાર્ટિસિપેટ તો. હરે કૃષ્ણ. આ સ્લાઇડ જોઈને કોણ બોલશે? ચલો, કાં તો અત્રેય પ્રભુજીને કાં તો રીદા માતાજી, બેમાંથી એક. યસ રીદા માતાજી, તમે બોલી જાઓ. ચલો. પહેલા પિક્ચરમાં દેખાય છે એક લાલજી માણસ છે જે પૈસા મંદિરમાં નથી આપતો, પણ બીજા પિક્ચરમાં એવું દેખાય છે એક માણસ છે જેને બહુ બધા પૈસા મળ્યા છે પણ એ ભગવાનને આપી દે છે. હરી બોલ, ખૂબ સરસ માતાજી. એક્ઝેક્ટલી. તો બીજો જે પહેલા પિક્ચર છે એ માયા માટે કામ કરે છે. એટલે શું કરે છે માયા માટે? મતલબ હું મારા પડોશીની તુલનામાં મોટા ફોન અને ટીવી ખરીદીશ. તો એની પાસે બહુ બધા પૈસા આવે ને, જે લાલચી હોય, તો એ શું કરે? એવું જુએ કે મારા નેબર પાસે બહુ મોટી ગાડી છે, બહુ મોટો બંગલો છે, તો હું એનાથી પણ મોટો બંગલો બનાવીશ.
હું એનાથી પણ મોટી કાર ખરીદીશ એવું વિચારે. અને જે ભગવાનનો ભક્ત હોય તો શું કરે, તો એ એવું વિચારે કે હું ગીતા ખરીદીશ, હું જ્ઞાન ગ્રહણ કરીશ, ભગવાન કોણ છે, હું કોણ છું એ જ્ઞાન પ્રાપ્ત કરીશ, અને એના માટે શું કરીશ, તે કૃષ્ણ માટે કામ કરે. એટલે બધા પૈસા નહીં, થોડા પૈસા પોતાના ઘર ખર્ચ માટે વાપરે અને પછી બાકીના પૈસા હોય એ શું કરે, ભગવાનની સેવાઓમાં લગાવે. જેમ કે તમને ખબર છે કે આમ આજે ગીતાના ક્લાસીસ અત્યારે જે ઓનલાઈન ચાલી રહ્યા છે એ બધા ફ્રીમાં ચાલી રહ્યા છે, હે ને. સવારથી 6 વાગ્યાથી લઈને સવાર 6 વાગ્યાની બેચ, પછી સવારની 8 વાગ્યાની બેચ, બપોરના 4 વાગ્યાની આ બધી એડલ્ટ બેચ છે, પછી રાત્રે 8 વાગ્યાની છે યુથ બેચ, અને અત્યારે જે છે આપણે ચલાવીએ છીએ કિડ્સ બેચ. બધી ઓનલાઈન જે ગીતાના ક્લાસ ચાલી રહ્યા છે બધા માટે ફ્રી છે. જેને ફ્રીમાં બધાને ગીતાના ક્લાસ એટેન્ડ કરવા હોય, જોઈન થવું હોય, ઘણા વર્ષોથી આ ચાલી રહ્યું છે. અને મેં પણ ઘણી બધી વાર ગીતાના ક્લાસીસ તમારી જેમ જ એઝ એ સ્ટુડન્ટ બહુ બધી વાર જોઈન કર્યા છે, અને મેં પણ આ રીતે જ ગીતાનું જ્ઞાન છે ધીમે ધીમે પ્રાપ્ત કર્યું છે, અને હજુ પણ કરું છું. હજુ પણ આ 30 જે બેચ છે એમાં સવારના 8 વાગ્યાની જે બેચ હોય છે એમાં હું ફરીથી ગીતાના ક્લાસ હજુ પણ હું એટેન્ડ કરું છું. કારણ કે ગીતાનું જ્ઞાન એવું હોય છે કે ખાલી એકવાર ક્લાસ કરો તો તમને બધું સમજાઈ જાય એ જરૂરી નથી, હે ને. કારણ કે આપણી જે છે બુદ્ધિ બહુ લિમિટ હોય છે અને આપણે આ ભૌતિક જગતમાં જ રહીએ છીએ. તો કહેવાય ને સાધુ સંતોનો સંગ ના હોય ને તો આપણી ભક્તિ છે ભૂલાઈ જાય, આપણે ભક્તિ ના કરી શકીએ અથવા આપણને ભક્તિમાં રસ ન જાગે. તો પહેલું તો એ કે ગુરુની કૃપા, જેમ કે નામાનિષ્ઠા પ્રભુજીએ આ ઓનલાઈન ક્લાસ શરૂ કર્યા અને એમની કૃપાથી અત્યારે ઘરે ઘરે જે લોકો ઈચ્છે, હે ને, એને ફ્રીમાં આ ગીતાના કોર્સ છે, ગીતાનું જ્ઞાન છે, મફતમાં ઘરે બેઠા આરામથી અને જે ટાઈમ જેમને જે ફાવે એમાં રજીસ્ટર કરીને ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરી શકે, રાઈટ. તો આ રીતે તો આપણા જેવા લોકોએ પણ થોડું એવું વિચારવું જોઈએ કે આપણે પણ ભગવાનના કામમાં થોડી આપણી સેવા આપવી જોઈએ. જેની જેટલી સેવા, એવું નથી હોતું કે આટલું ફિક્સ જ, પણ જેની જેટલી કહેવાય ને કે ઈચ્છા હોય એ પ્રમાણે એ ભગવાનની સેવામાં પોતાનું યોગદાન આપી શકે છે અને એ રીતે ભગવાનની ભક્તિ કરી શકે છે. તો આમાં આ તો જે છે એ બધી જુદી જુદા પ્રકારની સેવા છે, જેમ કે તુલસી હરે સેવા છે જેમાં 200 રૂપિયા એવરી મંથ કંઈક આપવાના હોય, પછી પુષ્પ સેવા છે એમાં 300 રૂપીસ, રાજભોગ સેવા એમાં 500 રૂપીસ હોય છે, પછી સેવા સર્વ સેવા એમાં 1000 રૂપીસ. એટલે આ પ્રકારની જુદા જુદા પ્રકારની સેવા હોય છે. અને તમને ખબર હોય તો અત્યારે માયાપુર જે છે એમાં પણ નવું ઇસ્કોનનું ટેમ્પલ બની રહ્યું છે નંતુરમાં, ખૂબ જ મોટું ભવ્ય પાયા પર, અને ખૂબ જ મોટું સરસ મંદિર બની રહ્યું છે. તો એમાં પણ અત્યારે ઘણા બધા લોકો પોતાની સેવા આપી રહ્યા છે, અને અત્યારે સુદામા સેવા અને બધી ઘણા પ્રકારની સેવાઓ હોય છે. તો જેની જેવી કહેવાય ને કે શક્તિ એ પ્રમાણે ભગવાનની સેવામાં પોતાનું યોગદાન આપતા હોય છે. તો આમાં 12.18 માં જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવ યુક્ત રહે છે, જે દુઃખ સંગથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને જે ભક્તિમાં સંલગ્ન રહે છે, એવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. તો ભગવાન કહે છે કે આમાં ભક્ત જે છે ને, ભક્તની બધી લાક્ષણિકતાઓ, એના ગુણ, કેવો ભક્ત હોવો જોઈએ, અને ભક્ત કેવો ભક્ત હોય છે જે ભગવાનને ખૂબ પ્રિય છે. તો એના ગુણ બતાવ્યા છે કે જે શત્રુ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે. હવે એ આપણા માટે તો કેટલું અઘરું છે, આપણી પાસે કોઈ શત્રુ નથી, પણ જેમ કે તમે નાના નાના છો, તમે સ્કૂલમાં જાઓ તો તમારો જો કોઈ મિત્ર ના હોય, ફ્રેન્ડ ના હોય, તો તમે એની સાથે સામેથી બોલો પણ નહીં, હે ને. આપણે પણ અત્યારે એવું કરીએ કે જો કોઈ આપણી સાથે સરખી રીતે વાત ન કરે, જવાબ ન આપે તો શું કરીએ, તું જેવું કરે છે હું એવું જ કરીશ, તું નથી બોલતો તો હું પણ નહીં બોલું. તો એવું નહીં. ભગવાન કહે છે કે જે શત્રુ, દુશ્મન હોય કે મિત્ર હોય, કે બંનેની સાથે સમાન રીતે વર્તે, બંને સાથે સેમ બિહેવ કરે. તો એ તો કેટલું અઘરું છે અત્યારના જે આ ભૌતિક જગતમાં, આપણા માટે જ ઘણું અઘરું છે. પછી બીજું છે કે જે માન અને અપમાન, તો જેમ કે આપણને આપણો ઈગો બહુ હોય છે, હે ને. આપણું માન અપમાન, આપણું જો કોઈ અપમાન કરી નાખે તો આપણે સહન કરીએ
ના કરીએ. જેમ કે કોઈ આપણા ફેમિલી મેમ્બર્સ અથવા તો કોઈ આપણા રિલેટિવ્સને કોઈ ખરાબ રીતે બોલી જાય, અપશબ્દ બોલી જાય, એનું કહેવાય કે કંઈક ખરાબ કરી નાખે અથવા તો કંઈ ચોરી કરી જાય, કંઈ પણ, તો એવું જે અપમાન કરી નાખે તો આપણાથી સહન ના થાય, આપણે એની સામે તરત બોલીએ તો એને શું થાય કે આપણો ઈગો હોય છે એટલે આપણે સહન નથી કરી શકતા ને તરત જ સામે પાછો વળતો જવાબ આપી દઈએ કે તું ખોટું બોલે છે, હું એવો છું જ નહીં, હે ને, આવી બહેસ કરે. પણ જે મનુષ્યને માન અને અપમાન બેમાં સમાન રહે, એને એવું ના લાગે આણે મારું અપમાન કર્યું, કાંઈ નહીં, મને તો કઈ ફરક જ નથી પડતો, એવું બહુ અઘરું હોય છે વર્તન કરવું અથવા એવું બિહેવ કરવું. પછી ઠંડી તથા ગરમી અને સુખ તથા દુઃખમાં, કીર્તિ કે અપકીર્તિમાં સમભાવ રહે. એટલે કે ઠંડી હોય, ઠંડી બહુ પડતી હોય તો પણ કોઈ ફરક, તો એવું ના બોલે બહુ ઠંડી છે, બહુ ઠંડી છે, એવું ના કહે. અથવા તો ગરમી, કેટલી બધી ગરમી છે, કેટલી બધી, એમ વારે વારે રિપીટ ના કરે અથવા તો કોઈને વાતો ના કરે એવી રીતે. ઠંડી છે તો ખબર છે, હા વિન્ટર છે તો ઠંડી તો પડશે, ગરમી હોય તો હા નોર્મલ છે, ગરમી છે તો ગરમી તો પડવાની છે. અને બંનેમાં સેમ સ્થિતિમાં રહે, એની મનની સ્થિતિ છે એ વિચલિત ના થાય. પછી સુખ અથવા તો દુઃખ, તો સુખ હોય તો એમાં બહુ ખુશ ના થઈ જાય અથવા દુઃખ હોય તો એમાં રોવા ના લાગે, પણ બંનેમાં સમભાવ રહે. સુખ બહુ આવી જાય તો કૂદકા મારીને આમ ખુશી વ્યક્ત ન કરે, હે ને, કે નોર્મલ રહે. તો એવા જે માણસો છે, એવા ભક્તો છે ભગવાનને ખૂબ પ્રિય છે કે જે દરેક પરિસ્થિતિમાં કેવા રહે, સમભાવ, હે ને. પછી અને એવા કે જે દુસંગથી દૂર રહે. એટલે આમાં શું છે કે તમને ખબર હોય કે રજો, તમો ને સતો એવા 3 ગુણો આવે છે કે જેમાં રજોગુણ એટલે ખરાબ હોય છે, તમો ગુણ એ વધારે ખરાબ હોય છે, રજોગુણ થોડુંક સારું અને સતોગુણ એ સૌથી વધારે સારું. તો સતોગુણ એટલે શું કે આપણે સારા લોકોની સંગત કરવી જોઈએ, અથવા તો સારા લોકોની સંગત ના થાય, કોઈ સંગ જ ના થાય તો સૌથી સારું, પણ દુસંગ તો ક્યારેય ન કરવો જોઈએ. એટલે કે દુસંગ થાય તો શું થાય, આપણો કહેવાય ને કે આપણું બિહેવિયર, આપણું વર્તન, આપણા સંસ્કાર બધું ચેન્જ થઈ જાય. જેમ કે કોઈ છોકરાઓ ખરાબ સંસ્કાર વાળા હોય તો શું કરે, ચોરી કરે, કોઈનું ચોરી લે, કોઈની વસ્તુઓ લઈ લે, કોઈ ખરાબ શબ્દો બોલે. તો એવા જે ફ્રેન્ડ્સ હોય, એવા મિત્રો કે એવા માણસો કે એવા છોકરાઓથી દૂર રહેવું જોઈએ, એવા દુસંગથી દૂર રહેવું જોઈએ હંમેશા, બરાબર. તો એવા જે હોય છે એ ભગવાનને પ્રિય હોય છે. પછી હંમેશા મૌન ધારણ કરે, તો બહુ ખોટી ચર્ચાઓ ના કરે, બહુ કહેવાય ને ઈધરની ઉધર, આની વાત અહીંયા અને આની વાત અહીંયા, એવી ના કરે. પણ હંમેશા જ્યારે વાત કરે તો જરૂર પૂરતું જ બોલે, અને બોલે તો પણ શું, સારું બોલે, અથવા તો ભગવાન વિશે થોડી વધારે ચર્ચાઓ કરે. અને એને ઘરની પણ પરવા ના હોય કે મને ઘર છે કે નહીં, અથવા તો મારું ઘર છે કે ભાડાનું ઘર છે કે રેન્ટ વાળું ઘર છે, એટલે એને કોઈ ચિંતા જ ન હોય, એને ફક્ત ખાલી ભગવાનની ભક્તિમાં જ કહેવાય ને કે પરોવાયેલો રહે. તો ભગવાનને એવો ભક્ત ખૂબ જ પ્રિય છે. આ બધા એમના લક્ષણો હતા. તો હવે અહીંયા આપણે જોઈએ આ કઈ સ્ટોરી છે, કોઈને યાદ છે? હરે કૃષ્ણ, અત્રેય પ્રભુજી અથવા વીરા માતાજી? વીરા માતાજી આવ્યા છે? હરે કૃષ્ણ, કોઈને યાદ છે આ સ્ટોરી કઈ છે? ઓકે, હું જ કહી દઉં છું, વાંધો નહીં. ચલો, તો આમાં હવે ધ્યાનથી સાંભળી લેજો. નેક્સ્ટ ક્લાસમાં પછી આપણી નેક્સ્ટ બેચ શરૂ થશે તો તમારે બોલવું પડશે, હું ફરી પૂછીશ પછી તમને. તો આમાં છે અમરીશ મહારાજ હોય છે. અમરીશ મહારાજ જે સામે વ્હાઈટ કપડા પહેરેલા છે ને, વ્હાઈટ કપડા પહેરીને ઉભેલા છે, 2 હાથ જોડીને, એ અમરીશ મહારાજ છે. અને સામે જે છે એ દુર્વાસા ઋષિ છે, દુર્વાસા મુનિ. અને દુર્વાસા મુનિ હોય છે એ ખૂબ જ ગુસ્સાવાળા હોય છે, એમને વાત વાતમાં ગુસ્સો આવી જાય. તો અમરીશ મહારાજ છે એ જ્યારે દુર્વાસા મુનિ એમને મળવા આવે છે ત્યારે એકાદશીનો બીજો દિવસ હોય છે, બારસ, કે જ્યારે પારણા થાય. એટલે પારણા થાય એટલે તમને ખ્યાલ હશે કે એકાદશીના દિવસે, બીજા દિવસે જ્યારે પારણા થાય ત્યારે અમુક ચોક્કસ સમયે જ પારણા કરવાના હોય, અને એ જે ઉપવાસ હોય છે એ તોડવાનો હોય. એટલે જળ ગ્રહણ એટલે કે પાણી પીવાનું હોય, અથવા તો કંઈક ભોજન ગ્રહણ કરવાનું હોય, એનો ટાઈમ ફિક્સ હોય. તો દુર્વાસા મુનિ કહે છે કે હું નાવા જાઉં છું, હું નાઈને આવું પછી આપણે પારણા કરીશું એકાદશીના બીજા દિવસે. તો દુર્વાસા મુનિ નાવા જતા રહે છે, અને એકાદશીનો દિવસ જે ફાસ્ટિંગ હોય એ ફાસ્ટ કર્યો હોય તો બીજા દિવસે અમુક ચોક્કસ સમયે પાણી પીવાનું હોય, અથવા તો ભોજન ગ્રહણ કરવાનું હોય.
તો પેલા અમરીશ મહારાજ છે એ વિચારે છે કે શું કરું, દુર્વાસા મુનિએ તો બહુ વાર લગાડી દીધી, નાવા ગયા છે, હજુ આવ્યા નથી, તો હવે આ પારણાનો તો સમય થઈ ગયો, ફાસ્ટિંગ તોડવાનો સમય થઈ ગયો છે, તો શું કરું. તો પછી એમના જે સલાહકારો હોય છે રાજ્યમાં, એ બધા એવું કહે છે કે એવું કરો, તમે આ જે પારણાનો જે ટાઈમ ફિક્સ છે તો એમાં તમે થોડું પાણી પી લો, જળ ગ્રહણ કરી લો, એટલે પારણા પર થઈ જાય અને દુર્વાસા મુનિને ખોટું પણ ના લાગે, કારણ કે તમે ભોજન તો ગ્રહણ કર્યું જ નથી. તો એ રીતે પાણી પી લે છે. તો દુર્વાસા મુનિ જયારે નાઈને પાછા આવે છે તો એમને ખબર પડી જાય છે કે અમરીશ મહારાજ છે એમણે ફાસ્ટિંગ તોડી લીધું છે ને એમણે પાણી પી લીધું મારા વગર. બહુ ગુસ્સે થઈ જાય છે, બહુ ક્રોધે ભરાય છે, અને પછી શું કરે છે તો એમના જે જટા હોય ને, માથામાં જટાનો જે વાળ હોય ને, એમાંથી એક રાક્ષસ ઉત્પન્ન કરે છે. જો દેખાય સ્લાઇડમાં તમને, તો એ રાક્ષસ ઉત્પન્ન કરે છે ને એ રાક્ષસને કહે છે કે તું આ અમરીશ મહારાજને ખાઈ જા, મારી નાખે ને, એવું કે છે. તો શું થાય છે, તો એ રાક્ષસ ઉત્પન્ન થાય છે જો, અને એ મોઢામાંથી આગ કાઢે છે. તો આટલો મોટો રાક્ષસ જોઈને અમરીશ મહારાજને તો એમ જ થાય છે કે હવે તો મારા પ્રાણ ગયા, પ્રાણ જાય તો ભલે જાય, પણ વાંધો નહીં, મેં કઈ ખોટું કર્યું નથી. કારણ કે એમને જે પાણી પીવાનું હતું એ ટાઈમે એમને પીવું જ પડે એવું હતું, કારણ કે એકાદશીના બીજા દિવસે ફિક્સ સમય જ ફાસ્ટ કહેવાય ને કે ફાસ્ટ છે બ્રેક કરવાનો હોય. તો આવી રીતે જ્યારે એ રાક્ષસ અમરીશ મહારાજને આવી રીતે આગ કાઢીને એમને મારવા જ જાય છે કે ત્યાં તરત જ શું થાય છે, ભગવાન શ્રી કૃષ્ણ છે એમનું સુદર્શન ચક્ર આવે છે, અને એ સુદર્શન ચક્ર છે એ કોની પાછળ પડે છે, તો એ દુર્વાસા મુનિ પાછળ પડે છે. દુર્વાસા મુનિએ શ્રાપ આપ્યો હોય છે અને દુર્વાસા મુનિએ રાક્ષસ ઉત્પન્ન કર્યો હોય છે અમરીશ મહારાજને મારવા માટે. પણ ભગવાનના ભક્ત હોય છે અમરીશ મહારાજ, એટલે શું કરે છે, ભગવાન છે એ સુદર્શન ચક્ર છોડે છે દુર્વાસા મુનિ પાછળ. તો જો અહીંયા દેખાય છે બીજા સ્લાઇડમાં બીજું પિક્ચર, કે એમાં મોટું સુદર્શન ચક્ર જે પ્રકાશ વાળું છે ને એ સુદર્શન ચક્ર છે, અને એ અમરીશ મહારાજ ભાગે છે. જો અરે સોરી, દુર્વાસા મુનિ જે છે જે ગુસ્સામાં હોય છે એ દુર્વાસા મુનિ ભાગે છે, દોડે છે, બચાવો બચાવો, આ સુદર્શન ચક્ર મારા પ્રાણ લઈ લે છે. તો એ ભાગે છે બ્રહ્માંડમાં. તો ક્યાં જાય છે, તો એ પહેલા છે ને બ્રહ્માજી પાસે જાય છે દુર્વાસા મુનિ, અને કહે છે કે બચાવો બચાવો. તો પેલા બ્રહ્માજી કહે છે આવો આવો તમે આવો. તો કે આવો આવો નહીં, મને બચાવો, શું કહેવાય સુદર્શન ચક્ર મારી પાછળ પડ્યું છે. તો કે એનાથી તો હું તમને ન બચાવી શકું, તમે શિવજી પાસે જાઓ. તો પછી શિવજી પાસે જાય છે દુર્વાસા મુનિ. ત્યાં શિવજીને કહે છે કે મારી પાછળ આ સુદર્શન ચક્ર પડ્યું છે, મને મારી નાખશે, મારો વધ થઈ જશે, તમે મને બચાવો. તો શિવજી કહે છે આનાથી તો હું પણ તમને ના બચાવી શકું, જેમનું સુદર્શન ચક્ર છે એમની પાસે જ જાઓ, એ તમને બચાવશે. તો પછી દુર્વાસા મુનિ ક્યાં આવે છે, તો વિષ્ણુને જે છે ભગવાન શ્રી કૃષ્ણ, તો એમની પાસે આવે છે, કારણ કે એમનું સુદર્શન ચક્ર હોય છે. તો ત્યાં આવે છે ને તો પછી ભગવાન કહે છે કે આ સુદર્શન ચક્ર ભલે મારું રહ્યું, મેં છોડ્યું છે, પણ આને હું પાછું લઈ ના શકું. તો કે કેમ, તો કે એ તો મેં છોડી દીધું, હવે તમને તો મારા ભક્ત અમરીશ મહારાજને બચાવવા માટે મેં જે આ છોડ્યું હતું સુદર્શન ચક્ર, એ અમરીશ મહારાજ જો કે અને એમની કૃપા થાય તો જ આ સુદર્શન ચક્ર થી તમે બચી શકો, અધરવાઇઝ હું પણ તમને સુદર્શન ચક્ર થી ના બચાવી શકું. પછી જો આ સ્લાઇડમાં દેખાય છે ને રાઈટ સાઈડમાં, કે અમરીશ મહારાજ ઉભા છે અને દુર્વાસા મુનિ છે એમના ચરણોમાં પગે પડી જાય છે, એમના પગ પકડે છે કે મારી ભૂલ થઈ ગઈ, અમરીશ મહારાજ મને બચાવો બચાવો, મેં ખોટો ક્રોધ કર્યો અને મેં ખોટો રાક્ષસ પેદા કર્યો તો તમને મારી નાખવા, મને આ સુદર્શન ચક્ર થી બચાવો. તો અમરીશ મહારાજ શું કરે છે, તે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મેં મારી આખી જિંદગીમાં જેટલી મેં પ્રાર્થના કરી હોય, અને મેં જો તમારી સાચા હૃદયથી પ્રાર્થના કરી હોય, તો મારી જે પ્રાર્થના છે એના ફળ સ્વરૂપે આ સુદર્શન ચક્ર અટકાવી દો અને દુર્વાસા મુનિને બચાવી લો. જો હાથ રોકે છે ને સુદર્શન ચક્ર પાસે, જો દેખાય સ્લાઇડમાં, તો એવી રીતે રોકે છે અને સુદર્શન ચક્ર છે એ રોકાઈ જાય છે, અને પછી દુર્વાસા મુનિ આવી રીતે બચી જાય છે. તો ભગવાનના ભક્તો હોય છે, એમની રક્ષા કરવા માટે ભગવાન ગમે તે હદ સુધી જાય છે અને ભગવાનની ભક્તોની રક્ષા કરે છે. તો આમાં જે બીજું જે છે એ શું છે, તો આમાં ભગવાન નારદ મુનિ જે બતાવ્યા છે એ હું તમને પછી હમણાં કહું. યે તુ ધર્મામૃતમિદમ
યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાન મત્પરામાભા ભક્તસ્તેતીવ મે પ્રિયઃ. એટલે કે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. તો જે પહેલું ઉદાહરણ હતું અહીંયા જે જોયું હતું ને આપણે કે નારદજી, તો નારદજી છે એ ભગવાનના પરમ ભક્ત હતા અને ભગવાનના એટલા પરમ ભક્ત કે એમણે એટલા બધા કહેવાય ને કે એમના શિષ્યો બનાવ્યા અને એમને ભગવાનની ભક્તિ બતાવી, જેમ કે પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, હે ને, અને ઘણા બધા એવા ઘણા બધા જે છે ભક્તો એમને ભગવાનની ભક્તિ કરવાનો રસ્તો બતાવ્યો હતો અને ભગવાનને આવા ભક્તો ખૂબ જ પ્રિય હોય છે. તો એટલે કે છે કે ભગવાન કે જે મારા ભક્તિ યોગને જે અનુસરે છે અને પોતાનું સર્વોપરી ધ્યેય એ શ્રદ્ધાપૂર્વક મારામાં જ પરાયણ રહે છે તે અતિશય મને પ્રિય છે. જેમ કે આ ઉદાહરણમાં આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો કે પહેલી સ્લાઇડમાં કયું પિક્ચર છે? ચલો બોલો હવે. તો બહુ ઈઝી છે. કયો ભક્ત બતાવ્યો છે? ભક્ત ના બધી સ્લાઇડમાં બધા ભક્તના ફોટા છે. યસ રીદા માતાજી. પહેલા પિક્ચરમાં દેખાય છે કે હનુમાન દાદા અને રામજી છે. યસ, ઓકે. યસ વીરા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે આ કૃષ્ણ. હનુમાન નો પિક્ચર છે. ઓકે. એકમાં હનુમાનજી ને રામ ભગવાન છે, એકમાં હનુમાનજી ને એમાં તો નરસિંહ ભગવાન છે ને વીરા માતાજી, બીજામાં છે ને એ નરસિંહ હનુમાનજી ભગવાન છે હા ને પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ છે અને હમ. પછી માં છે બલરામભાઈ ને કૃષ્ણ ભગવાન. તો એ આમાં બધા એ લોકો ભગવાનના સૌથી પ્રિય બેસ્ટ ભક્ત. ભગવાન છે, યસ, પ્રિય હરી ભગવાન. યસ, ખૂબ જ સરસ વીરા માતાજી. તો આમાં છે ને એ ભક્ત ના બતાવ્યા છે કે ભગવાનને કયા ભક્તો પ્રિય છે, તો દરેકમાં ભક્ત બતાવ્યા છે. પહેલામાં હનુમાનજી જે ભગવાન શ્રી રામના પ્રિય ભક્ત હતા તો એમને ગળે લગાવ્યા છે. બીજામાં બતાવ્યું છે કે પ્રહલાદ મહારાજ જે ભગવાનની નાનપણથી જ બચપનથી જ ભગવાનની ખૂબ ભક્તિ કરતા હતા તો એ પણ ભગવાનને ખૂબ પ્રિય છે. નરસિંહ ભગવાન છે. પછી થર્ડ પિક્ચરમાં છે કૃષ્ણ ભગવાન છે અને સુદામા છે. સુદામા જે એમના મિત્ર હતા ને, બાળપણના મિત્ર, એ સુદામા છે. તો સુદામાજી છે એ પણ પ્રિય ભક્ત હતા ભગવાનના. તો આ રીતે ભગવાનને પોતાના ભક્તો ખૂબ જ પ્રિય હોય છે. તો આમાં તમને એક એક્ઝામ્પલ આપ્યું છે કે આ એક્ટર છે, કોઈ જાણતું હશે કે નહીં જાણતું એ ખ્યાલ નથી, પણ હા છે ને વિલ સ્મિથ કરીને હોલીવુડનો આ એક્ટર છે. એણે શું કર્યું છે, એણે પણ ભગવદ્ ગીતા વાંચી છે. આઈ હેવ સ્ટાર્ટેડ રીડિંગ ભગવદ્ ગીતા, અર્જુન ઇનસાઇડ મી હેઝ સ્ટાર્ટેડ અવેકનિંગ. એટલે એને પણ કહેવાય કે એણે એવું કીધું કે મારી અંદર પણ અર્જુન છે. જેમ અર્જુનજીને બહુ બધા ક્વેશ્ચન થયા હતા ને, કેટલી બધી મૂંઝવણો હતી, કેટલા બધા પ્રશ્નો હતા, તો એમ આ એક્ટર છે એની લાઈફમાં પણ ઘણા બધા ક્વેશ્ચન પ્રશ્નો હતા. તો ભગવદ્ ગીતા વાંચવાથી આ બધા પ્રશ્નોના એને ઉત્તર મળ્યા. તો ભગવાનની ભક્તિ કરવાનું તો કહેવાય શ્રવણમ કરવાનું, કીર્તનમ કરવાનું અને સ્મરણમ. એટલે ભગવાનની ભક્તિ આ ત્રણ સ્વરૂપે આપણે અત્યારે કરી શકીએ છીએ. જેમ કે અત્યારે આપણે શ્રવણમ કરીએ છીએ, તમે બધા સાંભળો છો. પછી કીર્તનમ, જેમ કે આપણે ખાલી કીર્તનમ એટલે કે ભજન જ ગાવાની, આપણે આ ભગવદ્ ગીતાના શ્લોકો વાંચીએ છીએ ને એ પણ કીર્તન કહેવાય છે, રાઈટ. પછી સ્મરણમ એટલે કે ભગવાનને યાદ પણ કરીએ છીએ. ભગવદ્ ગીતાની આ જે શ્લોકો અને અનુવાદ અને એમની ચર્ચા કરી અને એમની લીલાઓ વિશે આપણે ચર્ચા કરીને શું કરીએ છીએ, તો આપણે સ્મરણમ ભગવાનને યાદ પણ કરીએ છીએ, રાઈટ. તો આ રીતે આપણે બધા ભેગા થઈને ચલો બધા સાથે અનમ્યુટ કરીને આપણે બધા સાથે બોલી લઈએ એકવાર હરે કૃષ્ણ મહામંત્રનો જપ. ઓકે, ચલો બધા અનમ્યુટ કરી દો, સાથે બધા બોલીશું. ઓકે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ માતાજી. હરે